કાલે ઝાડ પૂછી હતી પાજ્યાને પાણી વાળવાનું કીધું તું પાણી વાળ્યું કે ના વાળ્યું ચેક કરતા આવું તો સીધા વગર બાકી છે હજી મારા બેટાને આવાને શું કર્યું છે પાણી વાળી છે તમે કરી તું આ પાયલામ દવા દીધું છે હોય ને આમાં તો પાયું જ નહીં પણ મારા બેટા દાંત વાળે ને મારા બેટા અરે ભાઈ ને હવે છૂટા કરી દેવા પડશે બીજો ભાજ્ય ગોતવો પડશે મારા બેટાને દાંત વાળે મારા ખેતીની ઊંડા વરમ હતો આ જોડો હેડા કરીને મિલી છે ને હવે શું કરવાનું મારો ભાઈને પાયેલામાં આખો પાવર ખાલી દીધો છે મારે કલાકે પોણી આવે છે ને હવે શું કરવાનું હોય ના મારે ચાલે જ ના મારવાનું છૂટા કરી દેવા પડે મેં તો પરસો વાળી નાખ્યો ભાઈ ને આખા વરામાં એડા કોઈ નાખ્યા કવે કોઈ નાખ્યા કે ભાઈ ચારે ઉગી એમ લાગતી નહીં મારા બેટા તો ઉઠે મત નહીં લે આ મારો બનાસકોઠો પાણી વાળી શું કર્યું છે પેલા પોટલી પીરું શું ગયા એ પોટલી હું ચો દારૂ પીવું છું દારૂ વાળી ઉઠ ઉઠા દેવાથી મોઢે અડાડે નથી હળોથી બે નહેરોવાથી અને મારે પૈસા લેવાના હાલ દેજો રા પૈસા નહીં માગો તે પૈસા નહીં એટલે હાલ તો પૈસા છે ને પૈસા તો હોય ને મજૂરી કરવી નહીં હપ્તે હાલ દીધી હવે શું એટલે હપ્તા વાળી લેતા હોય હપ્તે આપી દે અમે તમે લેવાથી નહેરો કો તમને પૈસા હાલો તમે આવી રીતે ફોર્મ બગાડો યાર મારે ખેતી કરવાની નહીં કરવાની પછી મારે ભિખારી નહીં થવાનું હા તો છે પણ કામ કરો ને આદમી કાલ જમીન લાવશે જમીન મારે શું કરવાનું હોય પૈસા તો મારે લઈ જવાથી હળવાથી ઓને લઈ જવાથી નરેન્દ્ર મોદી ને લાવ જમીન નરેન્દ્ર મોદી ની બહુ રાખી ભાઈ મારા પૈસા તો તું ખરખી રીતે કોમ કરી ના સાચો તમારે જેવી ખોટી વાત નહીં પણ કાલ જમીન લાવશે ખરી અમલ મારે તમને કાઢવા નહીં હવે તમે સ્વ ગરીબ પણ તમે કોમમાં વેઠ વાળો છો એટલે તમારું રહેવું હોય તો તારા ભાઈને એમ કહી છે કે ભાઈ તો દારૂ છોડી ગઈ મારે હવે દારૂ પોહાતો નહીં બરાબર પીશે તો મારી જવાબદારી બસ દારૂની હવેથી દારૂમાં કે કોમમાં કોઈ વેચ ના વળવી દઉં જેલ ભેગા કરી જવા બેન આ મારો બનાસકોઠો